મળશું. જો એમાં લેશન નંબર 1 માં ચિત્ર વાર્તા જેવું છે. ચિત્રમાં એક ગામનું ચિત્ર છે જેમાં ગાર્ડન છે, બસ સ્ટેન્ડમાં બસ ઊભી છે, મંદિર છે, મંદિર ઉપર ધજા છે, આકાશમાં વાદળાઓ છે, પક્ષીઓ છે, અહીંયા હવાડા પાસે ગાય છે, ગાય પાણી પીવે છે, તેની બાજુમાં ડંકી છે, ડંકી પાસે ડોલ છે જે પાણી ભરવા માટે ઉપયોગી છે. આવી રીતે આ ચિત્રમાં જુદા જુદા ચિત્ર જોવા મળે છે જેમાં ગાર્ડનમાં બે છોકરીઓ હિંચકા હિંચકે છે, તેમજ આ ગાર્ડનમાં બાજુમાં બીજી ચકેડી છે. હવે આપણે ચિત્ર પરથી પ્રશ્નના જવાબ આપશું, જેમાં પહેલો પ્રશ્ન છે, બાળકો ક્યાં રમી રહ્યા છે? હવે બીજો પ્રશ્ન, બસ ક્યાં ઊભી રહેશે? તો બસ સ્ટેન્ડમાં ઊભી રહેશે. ત્રીજો પ્રશ્ન, પશુઓ શું કરી રહ્યા છે? પશુઓ હવાડામાં એટલે કે અવેડામાંથી પાણી પી રહ્યા છે. આકાશમાં શું શું દેખાય છે? આકાશમાં વાદળા અને પક્ષીઓ દેખાઈ રહ્યા છે. રસ્તા પર શું જઈ રહ્યું છે? રસ્તા પર બસ જઈ રહી છે. બગીચામાં રમવાના કયા કયા સાધનો છે? બગીચામાં મિંચકા અને ચકરડી રમવાના સાધનો છે. પાણી ભરવા માટે કયા સાધનો મૂકેલા છે? પાણી ભરવા માટે ડોલ મૂકેલી છે. છોકરીઓ શું કરે છે? છોકરીઓ હિંચકા હિંચકે છે. મંદિરની ઉપર શું ફરકે છે? મંદિરની ઉપર ધજા ફરકે છે. હવાડા પાસે કેટલા પશુઓ છે? હવાડા પાસે 2 પશુઓ છે. જુઓ, જેવી રીતે આપણે આગલું ચિત્ર સમજ્યા એવી જ રીતે આ એક બીજું ચિત્ર છે, જે ચિત્ર ગામડાનું છે. આ ચિત્રમાં બાળકો ક્રિકેટ રમે છે, અહીંયા નદી છે, નદીમાં બાળકો તરે છે, મંદિર છે, કૂવો છે, કૂવોમાં સ્ત્રીઓ પાણી ભરે છે, ચબૂતરો છે, ચબૂતરાની બાજુમાં એક સ્ત્રી પાણી ભરીને જાય છે, બાજુમાં ઝાડ છે, ઝાડની નીચે એક બેન છે, બાજુમાં એક છોકરો પાણી પીવે છે, અહીંયા છોકરીઓ ફૂલઝાડને પાણી પીવડાવે છે, બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડની બાજુમાં લોકો સામાન લઈને બસની રાહ જુએ છે, અહીંયા આગળ જોઈએ તો એક છોકરો છે જે ગાયને ઘાસ આપે છે, છાપરા ઉપર ઘાસ પડેલું છે. આમ આ ચિત્રમાં બીજું ઘણું જોવા મળે છે. આમ આ ચિત્ર પરથી આપણે જોઈ શકીએ છીએ કે આ ચિત્રમાં બતાવ્યા ઉપરાંત આપણા ગામમાં શું શું છે. હવે આ ચિત્ર પરથી 6-7 પ્રશ્ન જવાબ આપેલા છે જે તમારે હોમવર્કમાં કરવાના છે.